આજે એકદમ ઓછા ટાઈમમાં અને ફટાફટ બની જતું એવું આપણે બાળકોનો ટિફિન રેડી કરવાના છે. ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં 3 બટેટા લીધેલા છે, એને પહેલેથી ધોઈ લીધેલા છે પ્રોપર. છાલ ઉતારી દીએ બટેટાને. અને આ રેસીપી એવી છે ને કે મોટાથી લઈ નાનાને બધાને બહુ જ ભાવે અને એકદમ ઇઝી રીતે થઈ જાય અને પેટ પણ બધાનું સરસ રીતે ભરાઈ જાય. તો આપણે એ રીતનું બનાવીશું. એટલે રોજ બાળકોને નવું નવું આપતા હોય એની સાથે આપણે એવું પણ ધ્યાન રાખવું પડે કે અમુક ટાઈમે આપણે એને રોટલી શાક છે કે એ રીતનું પણ આપવું પડે, તો છોકરા ઇઝીલી બધું જ ખાતા શીખે. એને ભાવતો ટેસ્ટ પણ ક્યારેક એ રીતનો આપવો પડે, તો જેથી કરીને રોટલી શાક હોય ભાખરી શાક હોય એ પણ ખાતા હોવા જોઈએ બાળકો. તો ટિફિનમાં એકલું આપણે કંઈક ને કંઈક અલગ અલગ આપીશું ને તો એ લોકો બધી જ વસ્તુ ખાતા શીખી જશે. તો અહીંયા પહેલેથી મેં પાણી ભરીને રાખેલું છે. તો આને વચ્ચેથી આ રીતે કટ કરી અને જાડું પણ નહીં પતલું પણ નહીં એવું કટ કરી લઈએ બટેટાને. આ રીતે કરવાથી ફટાફટ ચડી જશે બટેટા, સવારની ઉતાવળમાં બહુ જલ્દી થઈ જશે આ વસ્તુ. આપણે 3 બટેટાને આ રીતે કરી દીધા છે. આને હું સારી રીતે ધોઈ લઉં એકવાર અને આ રીતે ધોઈ અને પાણીમાં જ રાખવાના જેથી કરીને કાળા ના થઈ જાય. નોર્મલ તવલામાં જ કરીએ અત્યારે, કારણ કે બધાના ઘરમાં આ રીતનું તો હોય જ છે વાસણ, તો એમાં જ બનાવીએ. બે ચમચી જેટલું તેલ નાખીએ, થોડી રાઈ નાખીએ. રાઈ થઈ જાય એટલે થોડી આપણે જીરું, થોડી હળદર. હવે ધોયેલા બટેટા છે ને સાથે મીઠું પણ એડ કરી દેવાનું જેથી કરીને બટેટાના અંદર સુધી જતું રહે. આની અંદર પાણી નથી નાખવાનું, પણ આ રીતે ખાલી ડીશ રાખીએ અને ઉપર પાણી મૂકવાનું. આ રીતે કરવાથી પ્રોપર ચડી પણ જશે બટેટા અને કાચા પણ નહીં લાગે, એટલા માટે, કારણ કે અંદર વરાળ થશે અને વરાળમાં સરસ બફાઈ જશે. હવે અહીંયા 1 કપ જેટલો મોઢ લઈ લીધો છે આપણે. બે ચમચી જેટલું તેલ નાખી દઈએ અને થોડું મીઠું. રોટલીનો પણ નહીં અને ભાખરીનો પણ નહીં એવો લોટ બાંધવાનો છે, મીડિયમ કઠણ. જો આવો બે લુવા કરી લઉં એના એક સરખા. આ રીતના બે લુવા કરી દઈએ. તમે જોઈ શકો છો જ્યાં સુધી આપણે લોટ બાંધ્યો ને એટલી વારમાં તો આપણું શાક પણ સરસ ચડી ગયું. તો હવે બાકીના મસાલામાં 1/2 ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કરી દઈએ.
બાળકોનું છે એટલે સાવ થોડું મરચું નાખેલું છે. તીખું જે પ્રમાણે તમારા બાળકો ખાતા હોય ને એ પ્રમાણે મરચું એડ કરવાનું. હું આના અંદર થોડા ગળપણ ખટાશ પણ એડ કરીશ જેથી કરીને બટેટા બહુ જ ટેસ્ટી લાગશે. તો સાવ થોડી ખાંડ એડ કરવાની, ઓપ્શનલ છે, ના કરવી તો પણ ચાલે. અને થોડું એટલે કે 2-3 ટીપા જેટલું લીંબુ, તો બાળકોને મજા આવશે ખાવાની. તો આપણું ચટપટું ને ટેસ્ટી શાક રેડી થઈ ગયું છે. તો આપણે એકદમ સરસ ભાખરી રેડી કરવાની છે. ભાખરી એટલે ઓરિજિનલ ભાખરી નહીં, પણ આપણે આને શેકેલી ભાખરી બનાવીશું એટલે ટિફિનમાં એવી ને એવી રહે અને ખાવાની પણ મજા આવે. આ મેનુ તમે રાત્રે એટલે કે ડિનરમાં પણ લઈ શકો. તો આ રીતની આલુ એકદમ નાનું લેવાનું છે. પરોઠાથી આપણે થોડી જાડી રાખીશું અને આ રીતે એને સરસ વણી લેવાની છે. કિનાર કિનારે વણવાની છે એટલે આપોઆપ ગોળ થતી જશે. આ વેલણ છે ને થોડું ચેન્જ થઈ ગયું છે ને આપણે જનરલી એવું હોય કે આપણું જે રેગ્યુલરમાં જે વેલણ વાપરતા હોય ને એમાં જ મજા આવે વણવાની. મને તો એવું છે, હવે તમને એવું છે કે નહીં મને કમેન્ટ કરીને કહેજો. કારણ કે બધાને આમ તો એવું જ હોય છે, હાથમાં વેલણ આવે ને ત્યાં આપણને ખબર પડી જાય કે ભાઈ વેલણ બદલાયેલું છે, આપણને ફાવે એવું છે નહીં. કારણ કે વેલણ એક જ વસ્તુ એવી છે રસોડામાં કે જો કોઈની પણ બદલાઈ જાય ને તો આપણને મજા નહીં આવે વણવાની અને આપણે સ્પીડ પણ નહીં આવે. મારે તો એવું થાય છે, તમને એવું થાય છે? એવું થતું હોય તો મને કહેજો, તો મને પણ ખબર પડે કે ના ના મારે એકને આવું નથી થતું, ઘણાને આવું થાય છે મારા જેવું. અને આને બનતા બિલકુલ પણ વાર નથી લાગતી. તમારે એવું હોય ને તો આ જે ભાખરી મેં અત્યારે બનાવી છે ને સવારે, એ રાત્રે પણ બનાવીને રાખી શકો છો, કંઈ નહીં થાય. ભાખરી એવી વસ્તુ છે કે 2 દિવસ સુધી એને કશું જ થતું નથી, એમનેમ જ રહે છે. એટલે આ રીતે મેં એને પતલી રાખેલી છે. તમે ઈચ્છો તો થોડી જાડી કરી શકો, પણ છોકરાઓને શું છે એકદમ આમ ઘણીવાર ડૂચાની જેમ ખાતા હોય છે મોટું બટકું લઈને ને એવું બધું. આપણી સામે તો પ્રોપર ખાય પણ આપણને ખબર નથી સ્કૂલમાં કઈ રીતે ખાતા હોય. એટલે આ રીતે થોડું પતલું બને ત્યાં સુધી આપવું એટલે એને ગળે ના રહે. તો હવે આપણે લોટી તો મેં મૂકેલી જ છે તપાવા, પ્રોપર થઈ ગઈ છે. તો હવે આપણે એના અંદર ભાખરી મૂકી દઈએ, ત્યાં સુધી હું બીજી પણ વણી નાખીશ. આ ભાખરી થાય છે ને ત્યાં સુધી બીજી પણ વણાઈ ગઈ છે. તો આ રીતની દાજ પડે પછી એને બીજી સાઈડ વાળી દેવાની છે. આ રીતની પાછળ પણ સરસ થઈ ગઈ છે. આ રીતે પ્રેસ કરવાની અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ટુ લો રાખેલી છે મેં. પાછળની સાઈડ કરી આ રીતે પ્રેસ કરતું જવાનું અને બધી સાઈડ આ રીતે પ્રેસ કરવાનું જેથી કરીને ભાખરીની દાજ એક સરખી પડે. પછી આપણે આ સાઈડ રાખીએ થોડું. એકદમ સરસ ફૂલશે, જો તમે જોઈ શકો છો ફૂલવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. તો હવે આ ભાખરી આપણી પ્રોપર છે, તો આપણે આને લઈ લઈએ અને બીજી આપણે નાખી દઈએ. તો હવે આપણે એને લગાવી દઈએ. પરોઠાની જગ્યાએ તમે આ રીતના આપશો ને ભાખરી તો છોકરાઓને મજા પણ આવશે અને તેલ પણ ઓછું જશે. આ રીતે ઘી જશે તો એ બાને છોકરાઓ ઘી પણ ખાશે. અને આ રીતે થોડા કાણા પાડી દેવાના અંદર એટલે કે ખાડા પાડી દેવાના જેથી કરીને ઘી અંદર ઉતરી જાય અને ભાખરી ખાવામાં બહુ જ મજા આવે. તો આ રીતની ભાખરી હું બનાવું છું અને ટિફિનમાં બટેટાની સાથે તો આ ભાખરી બહુ જ સરસ લાગે છે. તમે બહાર ફરવા જતા હોય ને ત્યારે પણ તમે થેપલાની જગ્યાએ આ ભાખરીને શાક લઈ જઈ શકો છો, તો એક ટાઈમ સરસ રીતે જમી શકાય અને આ ભાખરી 2 દિવસ સુધી કંઈ નહીં થાય, તમે આરામથી ખાઈ શકશો. તો આજનું મારું ટિફિન તો રેડી થઈ ગયું છે, તો આપણે એને ભરી દઈએ. આ શાક તો મારા છોકરાને બહુ જ ભાવે છે, મારું પણ એટલું ફેવરિટ છે. આ તો હું આમનામ પણ ખાઉં. તો જે પ્રમાણે ખાતા હોય બાળકો એ પ્રમાણે તમારે શાક કરવાનું. ભાખરી બનાવી છે એને આ રીતે વચ્ચેથી કરી દઈએ અને એના હું 4 ભાગ કરીશ.
तो प्रॉपर रहेशे। एटला माटे आजे टिफिन में हूँ छाश आपूँ छूँ, आनी साथे छाश मजा आवशे अने जमवानुं कोरुं पण नहीं लागे। तो આજનું મારું આ ટિફિન તો રેડી થઈ ગયું છે। તમે ટિફિનમાં શું બનાવ્યું છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, તો મને પણ આઈડિયા આવે કે હવે મારે ટિફિનમાં શું બનાવવું। તો આપણે બાળકો માટેના ટિફિનના આઈડિયા એકબીજા સાથે શેર કરતા રહીશું। તો જો મારી રેસિપી ગમી હોય તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા, અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો। થેન્ક યુ।